नमस्कार, न्यूज फोर इंडिया में आपनું સ્વાગત છે। હું હિમાની આપની સાથે। તો જૂનાગઢ જિલ્લાના વંથલી કેસોદ મેંદરડા પંથકમાં અસહ્ય ગરમી વચ્ચે ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈને મોટા ભાગના વિસ્તારમાં ખેડૂતોના તૈયાર થયેલા મગફળી અને સોયાબીનના પાકમાં નુકસાની થઈ છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું। છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી તૈયાર પાક મગફળી અને સોયાબીન જેવા પાકોને ભારે નુકસાન થયું છે। અજાબના સરપંચે કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખીને ખેતીમાં થયેલ નુકસાનનું સર્વે કરાવીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે। તો શું છે સમગ્ર મામલો વિગતમાં જોઈએ। ગુજરાતમાં ચોમાસું પૂરું થવાને બદલે જતા જતા પણ પરિસ્થિતિ બગાડી રહ્યું છે। કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત સ્થિર અને કફોડી થઈ ગઈ છે। સૌરાષ્ટ્ર સહિત અલગ અલગ ભાગોમાં પાકને નુકસાની થઈ રહી છે। ધરતીપુત્રોએ વેદના વ્યક્ત કરતા કહ્યું છે કે બધું બરબાદ થઈ ગયું છે। જતા જતા વરસાદે ગુજરાતના ખેડૂતોની દશા બેસાડી દીધી છે। ચોમાસું પૂરું થઈને હવે શિયાળાની શરૂઆતની રાહ જોવાઈ રહી હતી, ત્યાં પાછોતરા વરસાદે ભારે પાક નુકસાની ઊભી કરી છે। સરકાર દિવાળી પહેલા સહાય આપે તેવી ખેડૂતો માંગ પણ કરી રહ્યા છે। કેશોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા ખેતરોમાં મગફળીના પાકને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે। કેશોદ અને સોરઠ પંથકમાં મગફળીનો પાક તૈયાર થતા જ ભારે વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતા મગફળીની નીરણ સંપૂર્ણ સડી ગઈ છે અને મગફળી પાથરામાં અને જમીનમાં ઉગવા લાગી છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે। કેશોદના અજાબ ગામ તથા આસપાસના વિસ્તારમાં વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન થવાની સાથે જીવજંતુઓનો ઉપદ્રવ પણ વધી જતા આકસ્મિક ઘટના બનવાની સંભાવનાઓ વધી ગઈ છે। આ બાબતે અજાબના સરપંચ મગનભાઈ અગેરાએ કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખીને ખેતીમાં થયેલ નુકસાનનું સર્વે કરાવીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી પણ કરી છે। ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં હાલના સંજોગે રોજે રોજ વરસાદ પડવાના સમાચાર મળી રહ્યા છે, ત્યારે એક તરફ ખેડૂતો તેમના ખેતરમાં ઉભેલા મગફળી સહિતના પાકોને તૈયાર કરવામાં વ્યસ્ત છે, ત્યારે કમોસમી વરસાદ બંધ રહેવાનું નામ ન લેતા મોટા ભાગના ખેડૂતોના જમીન ઉપર તૈયાર થયેલા મગફળી અને સોયાબીનના પાકને બચાવવા, પાકને જમીનથી અલગ કરવો કે નહીં તે અંગે ઢીલ કરતા જોવા મળી રહ્યા છે। ચાલુ વર્ષે વાતાવરણમાં ભારે ગરમી જોવા મળી અને સતત વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદે માજા મૂકતા અતિવૃષ્ટિ જોવા મળી હતી। હવે ચોમાસું વિદાય લેવાનું છે ત્યારે ઠંડા વાતાવરણની જગ્યાએ ભારે ઉકળાટ જોવા મળી રહ્યો છે અને તમને ન જાણ હોય ત્યાં તો અચાનક ગાજવીજ સાથે વરસાદ તૂટી પણ પડે છે। ચાલુ વર્ષે ચોમાસાની શરૂઆતથી અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળ્યો હતો, વચ્ચે વરસાદે થોડો વિરામ લેતા ફરી મેહુલે મંડાળ કરતા અતિવૃષ્ટિ જોવા મળી છે। તો હવે વરસાદના કારણે જગતના તાતને રોવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોએ સરકાર પાસે મદદની અને સહાયની માંગ કરી છે। મગનભાઈ અગેરા, સરપંચ અજા, છેલ્લા ઘણા દિવસથી સોરઠ અને સૌરાષ્ટ્રભરની અંદર વરસાદ વરસી રહ્યો હોય, ઘણા બધા વિસ્તારની અંદર આજે મગફળીનો પાક પાથરે હોય, ભરમાં હોય, ઉપને ઝાલતા હોય, એવા સમયે જ અંધાધાર વરસાદ થતાં મગફળીનો ચારો 100% નિષ્ફળ ગયો છે। જ્યારે મગફળીના ડોડવા જમીનમાં, પાથરામાં અને ભરમાં ઉગી રહ્યા છે ત્યારે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે। આ બાબતે આજે રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખીને માંગણી સાથે વિનંતી કરી છે કે જે વિસ્તારમાં નુકસાન થયું છે, જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, તેમનું સર્વે કરવામાં આવે અને તેને વહેલામાં વહેલી તકે આર્થિક સહાય ચૂકવવામાં આવે, જેથી ખેડૂતોની મૂંઝવણ થોડીક ઓછી થશે અને તેને એક ટેકો મળશે।